નમસ્કાર. ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં વિધાનસભા ચૂંટણીનો ગરમાવો જોવા મળી રહ્યો છે. બાયડના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલે ગુજરાત વિધાનસભા ચૂંટણીના પ્રભારી ડોક્ટર રઘુ શર્મા પર મોટો આરોપ લગાડ્યો છે. જસુભાઈ પટેલે કહ્યું છે કે રાજસ્થાનના પૂર્વ આરોગ્ય મંત્રી રઘુ શર્માએ તત્કાલીન પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર સાથે મળીને ગુજરાતમાં કોંગ્રેસનો સોદો કર્યો હતો. હવે તેઓ ચૂંટણી મેદાનમાં છે ત્યારે ગુજરાતમાંથી કાર્યકરો અને નેતાઓ તેમની સામે પ્રચાર કરવા જશે. જસુભાઈ પટેલે આ મોટો નિર્ણય એવા સમયે લીધો છે જ્યારે અશોક ગેહલોતના નજીકના ગણાતા ડોક્ટર રઘુ શર્મા 10 નવેમ્બરે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. જસુભાઈ પટેલ બાયડમાંથી પેટા ચૂંટણી જીત્યા હતા. તેમણે કહ્યું કે મારી જગ્યાએ એવા વ્યક્તિને ટિકિટ આપવામાં આવી હતી જે ત્રીજા સ્થાને રહી હતી. અરવલ્લી જિલ્લામાં ભાજપ પાસે એક પણ બેઠક નથી. ત્યાંની તમામ બેઠકો ભાજપના ફાળે ગઈ હતી. જસુભાઈ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસનો સોદો કરનારાનો સામે કોંગ્રેસના વફાદાર કાર્યકરોમાં રોષ છે. તેઓ ચૂંટણી પ્રચાર માટે રાજસ્થાન જશે. ગત વર્ષે ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસે રાજસ્થાનના આરોગ્ય મંત્રી ડોક્ટર રઘુ શર્માને કમાન સોંપી હતી અને તેમને પ્રભારી બનાવવામાં આવ્યા હતા, પરંતુ તેમના નેતૃત્વમાં પાર્ટી માત્ર 17 બેઠકો પર જ રહી ગઈ હતી.